वकील श्री जे.एम. बुला। सरकारी वकील से पी.एम. त्रिवेदी। वकील श्री आर.पी. पारेख। આવે એટલે કાલે આવ્યા હતા પણ તમે નીકળી ગયા. હા આવી ગયા છે. એપ્લિકેશન સદર કામમાં નામદાર કોર્ટે અગાઉ એક આરોપીને સાહેબ ₹39,03,2022 થી સાહેબ રેગ્યુલર પર બેલ ઉપર મુક્ત કરવાનો હુકમ કરેલો છે સાહેબ. આમાં સાહેબ ગુજસી કોક લગાડેલી છે સાહેબ. આમાં સાહેબ એની પર 3 ગુના ટોટલ સાહેબ. અગાઉ આપ નામદાર કોર્ટે સાહેબ અન્ય બીજી જામીન અરજીઓ ડિસાઇડ કરી છે એટલે સાહેબ હું ડિટેલમાં નથી જતો સાહેબ. એમાં સાહેબ તમામ આ સિવાય તમામ ગુના સાહેબ એના પતી ગયા સાહેબ. એક ગુનાની અંદર સાહેબ એક્વિટલ આવ્યું છે સાહેબ. એક ગુનો બીજો પણ પતી ગયો સાહેબ. હવે સાહેબ સદર કામની અંદર સાહેબ એના જે આ ગુનામાં એને જે અટક કરો ગુરસી કોકની અંદર સાહેબ એ ગુનો એને લાગુ પડતો નથી સાહેબ. ખાલી નામદાર કોર્ટમાં સાહેબ એક જ વસ્તુ છે સાહેબ કે એનો વિરોધમાં સાહેબ નામદાર કોર્ટ સરકાર કે પહેલા કહી દો કે સાહેબ એની વિરુદ્ધમાં 70 મુજબનું જે વોરંટ હતું એ જે ક્વેરી આવશે સાહેબ એમાં સાહેબ નામદાર કોર્ટે અગાઉ જે આરોપીને સાહેબ બેલ આપ્યા 39,03 થી સાહેબ એમાં પણ સાહેબ 70 મુજબનું વોરંટ હતું સાહેબ. છતાં નામદાર કોર્ટે સાહેબ એને રેગ્યુલર બેલ ઉપર મુક્ત કરવાનો હુકમ કરેલો છે સાહેબ. પ્યોરિટી ક્લેમ કરું છું સાહેબ. નામદાર કોર્ટ સાહેબ જે પણ જામીન ફરમાવે નામદાર કોર્ટ સાહેબ રોકડ રકમ કે 5 લાખ 10 લાખ ડિપોઝિટ કરવા તૈયાર છે સાહેબ. નામદાર કોર્ટ કે ભલે ચાર્જશીટ થઈ ગયું છે નામદાર કોર્ટ ચાર્જશીટ થવાનું બાકી છે સાહેબ. નામદાર કોર્ટ કે સાહેબ ચાર્જશીટ થતા સુધીમાં દર અઠવાડિયે પોલીસ સ્ટેશન હાજરી ભરાવવાનું કે સાહેબ એ પણ અમને મંજૂર છે સાહેબ. ગુજરાતની હદ નહીં છોડવાની એ પણ અમને મંજૂર છે સાહેબ. એની કન્ડિશન સાહેબ રેગ્યુલર જામીન અરજી છે સાહેબ. આ લોકલ રહેવાસી છે નો ડાઉટ સાહેબ. એમાં એકચ્યુઅલી સાહેબ જે 70 મુજબનું વોરંટ એમાં એટલા માટે કે સાહેબ એ નામદાર હાઈકોર્ટની અંદર સાહેબ કોસિંગ પિટિશન ફાઇલ કરેલી એમાં એમને એવું એમ કે ભાઈ આમાં કોસિંગ પિટિશન ફાઇલ કરેલી છે એટલા માટે આપણે હાજર ના થવાય. બસ એ ગેરસમજના કારણે માત્ર ને માત્ર સાહેબ એમની ઉપર આ પ્રોસિજર થયેલી છે સાહેબ. એની કન્ડિશન સાહેબ નાસી બાકી જાતે લોકલ રહેવાસી છે સાહેબ. અને જે બીજી ક્વેરી આવશે કે સાહેબ જે બીજી જે ટ્રાયલ ચાલી એમની ગેરહાજરીમાં ચાલી એમાં પણ સાહેબ એટલા માટે નામદાર કોર્ટને કહું છું સાહેબ એવી કન્ડિશન સાહેબ રોકડ રકમનું કે સાહેબ રેડી સોલ્વન્સીનું નામદાર કોર્ટ કે તમામ સાહેબ શરતો અમને આધીન સાહેબ જે પણ શરતો કે સાહેબ અગાઉના પણ સાહેબ 70 મુજબનું વોરંટ હતું એનું સાહેબ. સાહેબ પહેલા તો કોશિંગ કરી નથી, એફઆઈઆર નથી ચેલેન્જ કરી એમણે, આખો ને આખો કાયદો ચેલેન્જ કર્યો છે, વાયરસ ચેલેન્જ કરેલો છે. બીજી વસ્તુ જ્યાં સુધી પેરિટીનો સવાલ છે સાહેબ, ખાલી હું આપ નામદાર કોર્ટને યાદ દેવડાવું કે ભાર્ગવ દેસાઈ જેને આપ સાહેબે બેલ આપેલા છે જેની સામે સેક્શન 70 પ્રમાણેનું વોરંટ ઇસ્યુ હતું એની સામે 1/12/2019 પછી 2 ઓફેન્સીસ રજીસ્ટર થયેલા હતા. એમાંથી એક ઓફેન્સ એની અંદર ચાર્જશીટ નહોતું ફાઇલ થયું અને બીજો જે ઓફેન્સ હતો એની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટ એમાં સ્ટે આપેલો હતો. દેટ વોઝ ધી કન્સિડરેશન કે જેમાં આપ સાહેબે એને રેગ્યુલર બેલ આપેલા હતા. આ જે આરોપી છે એની સામે 1/12/2019 પછી ટોટલ 3 ગુના છે, 2020, 2021 ને 2021. એમાંથી પણ સાહેબ જ્યારે 70નું વોરંટ આપ સાહેબ ઇસ્યુ કરો છો, જ્યારે એ અહીંયા હાજર નથી રહેતા, તપાસની અંદર સહકાર નથી આપતા, પણ એમના જે જૂના કેસીસ હોય છે એ સેટલ કરે છે કમ્પ્લેનન્ટની જોડે. કેવી રીતે સેટલ કર્યા એ અલગથી પાછો પ્રશ્ન છે, પણ કન્ડક્ટ જેમ કે એક ઓફેન્સની અંદર એ ગેરહાજર રહીને એ આખી ટ્રાયલ ચલાવીને એની અંદર એક્વિટલ મેળવે છે. એક્વિટલની અંદર પણ સાહેબ જે હોસ્ટાઇલ થયો છે વિટનેસ એ તો કે છે એ સાહેબ નામદાર અમારે પછી કેજો જે કેવું સાહેબ. હું એની વેરાસિટીમાં નથી જતો, એ સાચું છે ખોટું છે, પણ એ વિટનેસ પણ એવું કે છે કે હા મારઝોડ થયેલી છે. એટલે સાહેબ જે કન્ડક્ટનો સવાલ છે, અહીંયા હાજર નથી રહેતા, તપાસ કરનાર એજન્સીને સહકાર નથી આપતા, આપ સાહેબે 70નું વોરંટ ઇસ્યુ કર્યું છે,
જૂના બધા જે ગુના છે આવી રીતે બધા સેટલ કરે છે બહાર રહીને. એટલે સાહેબ જો હવે આપ સાહેબ ચાર્જશીટ હજી બાકી છે, પેન્ડિંગ છે, પ્રાઇમા ફેસી મટીરિયલ અવેલેબલ છે, અને આપ સાહેબ જો ડિસ્ક્રેશન યુઝ કરશો તો આ ગુનાને અંદર જે બધા વિટનેસીસ છે એને પણ સાહેબ હવે તો ઇન્ફ્લુઅન્સ કરે એવા છે. એટલે આ બધા સાહેબ FIR 8મા મહિના 2021ની છે. એ હમણાં રિસન્ટલી મે 2023ની અંદર એરેસ્ટ થયેલા છે. એટલે આ બધા સાહેબ સંજોગો જતા પેરિટીનો લાભ મેં સાહેબ કીધું એ પ્રમાણે એટલા માટે નથી મળતો કારણ કે એક બાર 2019 એમાં નતા ગુના, આની અંદર ચોક્કસ છે સાહેબ. અને જે મેં ગઈકાલે જગમોહનનું જે બોમ્બે હાઈકોર્ટનું જજમેન્ટ મેં રિલાય કરેલું છે એની અંદર પેજ નંબર 6 ઉપર બહુ જ કેટેગોરિકલી કહેવામાં આવ્યું છે કે જે એક્વિટલ હોય, આ પ્રકારના એક્વિટલ કે જેની અંદર કમ્પ્લેનન્ટને હોસ્ટાઇલ કરીને પછી એક્વિટલ મેળવેલા હોય. બીજો જે ગુનો છે જેની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કમ્પ્લેનન્ટને હાજર રાખીને એની એફિડેવિટ કરીને કન્સેન્ટ કોશિંગ કરેલી છે. સાહેબ જો એમની ગેરહાજરીમાં આવું કરી શકતા હોય, આપ સાહેબ બેલ ઉપર છોડશો તો સાહેબ એ ચોક્કસ ટ્રાયલને હેન્ડલ કરશે. સાહેબ જે ટ્રાયલ કોર્ટની અંદર સાહેબ ટ્રાયલ સારી આમાં કેવી રીતે હોસ્ટાઇલ થયા, શેના માટે હોસ્ટાઇલ થયા સાહેબ એ ડિટેલમાં એમને ઉતરવાની જરૂર ના હોય. નામદાર કોર્ટે જોઈને હુકમ કર્યો હોય સાહેબ. અને સાહેબ જ્યારે યોગ્ય પુરાવા ના હોય ત્યારે નામદાર કોર્ટે સાહેબ એમાં એક્વિટલ આપ્યો. એ એમ કહે છે કે આ રીતના પ્રયત્નો કરીને હોસ્ટાઇલ કરે. સાહેબ એવું નથી સાહેબ, જ્યારે ફરિયાદીને યોગ્ય ના લાગ્યું ત્યારે સાહેબ એમણે જે તે ફરિયાદી કે સાહેબ જે વિટનેસ છે એમણે જે યોગ્ય જુબાની આપી છે સાહેબ. અને છતાં નામદાર કોર્ટ સાહેબ સદર કામની અંદર કહો સાહેબ તો અમદાવાદમાં પ્રવેશ ના કરે સાહેબ. ચાર્જશીટ થાય ત્યાં સુધી સાહેબ, ટ્રાયલ ચાલે ત્યાં સુધી સાહેબ પ્રવેશ ના કરે સાહેબ. તો સાહેબ તમામ ટ્રાયલો નવેસરથી ચલાવવાની આવે જેટલા બધા હોસ્ટાઇલ છે બધામાં. એ ટ્રાયલમાં હાજર હતા તમે? સાહેબ એમાં હાજર નતા પણ છતાં પણ સાહેબ હું એટલે એટલા માટે ટ્રાયલમાં હાજર રહેતા નથી સાહેબ આમાં હાજર રહેશે સાહેબ. ચાલો. હવે તમામમાં હાજર રહેશે સાહેબ. એની કન્ડિશન સાહેબ. 299 નો ઓર્ડર કરીને કેસ થયેલો છે. હા એ કર્યો સાહેબ, હું સ્વીકારું છું સાહેબ. એ તો સ્વીકારું છું, એમાં ના નથી પાડતો સાહેબ. પણ એના કાર્ય એ જે મિસશેપ થઈ સાહેબ, ભૂલ થઈ થઈ. પણ આમાં પુનરાવર્તન નહીં થાય સાહેબ. 70 મુજબનું વોરંટ તો પેલામાં પણ હતું ને આમાં પણ છે સાહેબ. ખાલી આમાં એટલો જ ફોલ્ટ છે સાહેબ. અને આમાં હું એમ કહું સાહેબ, ડિપોઝિટ સાહેબ નામદાર કોર્ટ 10, 15, 25 લાખ રૂપિયા ડિપોઝિટ કરે સાહેબ. નામદાર કોર્ટ સાહેબ હેવી કન્ડિશન રાખે સાહેબ. હેવી કન્ડિશન સાહેબ. 15/6 ઓર્ડર માટે 15/6 ઓર્ડરમાં ઓબ્લેક્શન. નીચે ટ્રાયલમાં હાજર નથી ગયા. એકમાં જ નથી સાહેબ, બાકી હા, બધા પણ હાજર છે સાહેબ. તમે જેને રિલાય કરો છો એની વાત પણ એમાં જ કે અમારું એક્વિટલ આવી ગયું, એમાં એ ટ્રાયલમાં હાજર નથી. 299 નો ઓર્ડર હું ના હું પાડતો જ નથી ના સાહેબ. એમાં સ્વીકારું છું સાહેબ, એ તો ઓન રેકોર્ડ છે સાહેબ. પણ આમાં સાહેબ નામદાર કોર્ટને એવી કન્ડિશન થી કહું છું સાહેબ કે જે કન્ડિશન લગાવે સાહેબ. 70 મુજબના વોરંટની જે વાત છે તો બંનેમાં હતી સાહેબ. આરોપીમાં બીજા આરોપીમાં નામદાર કોર્ટે આપી એમાં સાહેબ. ખાલી જે 299 જે વાત છે એની જ વાત છે સાહેબ. તો એમાં સાહેબ આમાં હેવી કન્ડિશન કરે સાહેબ, ડિપોઝિટ કરે, રેડી સોલ્વન્સી કરે, લોકલ જામીન આપવાનો સાહેબ બતાવે. 15/6 ઓર્ડર. वकील से डीके त्रिवेदी, स्पेशल बीबीसी आर्थिक कोडेकर, स्पेशल बीबीसी आर्थिक कोडेकर, સર 1:15 વાગે આવશે હાઈકોર્ટમાં છે. હમણાં મેં જસ્ટ એમને કોલ કર્યો. 1:15 વાગે આવશે અહીંયા હાઈકોર્ટમાંથી, ડિસાઈડ કરી લે. Sir, I am ready and willing to remain present on any date for the purpose of સાંભળીશું doing my આવશે. deposition. પીપી આવશે એટલે સાંભળી. વિધિન અવર હિલ બી હિયર સર. 1 કલાકમાં આવે છે Sir, પ્લીઝ. वकील सी वीबी पटेल, वकील वीबी पटेल, सरकारी वकील से पीएम त्रिवेदी, सरकारी वकील से पीएम त्रिवेदी, वकील से एसएफ काजी, वकील से एसएफ काजी, स्पेशल बीबीसी से पीएम त्रिवेदी. સાહેબ આઈ એમ અવેટિંગ એફિડેવિટ. આઈ એમ અવેટિંગ એફિડેવિટ.
वकील श्री एडी जाधव, सरकारी वकील श्री पीएम, બાકી રાખો. स्पेशल बीपी श्री एस के गुप्ता, अफरोज मोहम्मद हसन भट्टा, ચાર 14 અમુક ઉમેદવારોએ ડિસ્ચાર્જ લઈ આપી એનું હિયરિંગ થઈ ગયું એમને ફરીથી એક લીગલ આર્ગ્યુમેન્ટ કરવાની મારી છે એમને એ ઇસ્યુ માટે બાકી રાખ્યું છે કે એ બતાવશે કે આમાં સુપ્રીમ ઓફેન્સ છે કે નહીં કે કોઈ પ્રોપર્ટી પરચેસ કરી હોય એ બતાવે છે એકચ્યુઅલી એ ઇસ્યુ માટે સર પેન્ડિંગ રાખ્યું. એમને તો જજમેન્ટ ના રજૂ કર્યું જેના રિલાય કરે છે ને પારા એ પારા ઉપર રિલાય કરી એને રજૂ કર્યું ફેક્ચ્યુઅલ તમારે કહેવાનું સર એટલું છે એ જે પેરા ઉપર સર જે રિલાય કરે છે પેરા 65 બપોર પછી સાંભળીશું બપોર પછી સેકન્ડ સેશનમાં સાંભળીશું. સેકન્ડ बपोर પછી वकील श्री आरजे गोस्वामी, પંદર તારીખ 15 તારીખ સમન્સ એને આપી દેવું અને રિસીવ કરાવતો સમન્સ મળ્યો છે તો કઈ લોચા ન પડે. सुजल विजय भाई पटेल, સાહેબ આમાં ડિપાર્ટમેન્ટે પેલું જાહેર કરવાનું એ ફર્ધર ઇન્વેસ્ટિગેશન છે કે નથી. આલ્યો બીજા કામમાં આવ્યો ક્રિકેટ સટ્ટામાં સાહેબ અત્યારે બોમ્બે હતા 2 વીકમાં આપી પરમ દિવસે થઈ ગઈ છે વાત. કહ્યું 18/7 છે બીજા ગુનામાં. બીજા ગુનામાં 18/7 NDPA 18/7 शैलेश भंडारी, अविनाश भंडारी, वकील श्री के एस शाह,
સર તપાસ ચાલુ છે. આવ્યા છે अपरेंद्र कुमार गुप्ता એટલે ગુપ્તા 12:30 ની આસપાસ આવે. सरकारी ऑफिसर पीएम वकील से एसपी कमार મોકલાવી દીધું યાદી કરો ફરીથી મંગાવો 28 6 अनिश जोशी विशाल शर्मा विशाल शर्मा रोहित बोल ઓગસ્ટ સાત ઓગસ્ટ 7 अगस्त 7 मनीष कुमार पटेल સાત ઓગસ્ટ 7 अगस्त किशनलाल मेरावा છૂટી ગયા તો બાકી છે હવે. કેમ જામી લોકો નથી ખબર યાદી કરો પાછી હમ 28 28 दिनेश प्रजापति मोगजी पाटीदार 21 नंबर 1 पर प्लीज જલ્દી સાત ઓગસ્ટ પ્રદીપ પટેલ એમાં જ છે प्रदीप पटेल 7 अगस्त दिनेश नायक યસ સર એ તો જેલમાં છે એમને તો બેલ નથી મળેલી પણ એમાં બીજો એક છે રમેશચંદ્ર નાયક પણ એમનો એક્ઝમ્પશન રિપોર્ટ રજૂ કરું છું સાહેબ
દિનેશ નાયક. દિનેશ મકવાણા. દિનેશ મકવાણાનું શું? સિરિયલ નંબર 25. 19 તો પૂરું થઈ ગયું. 28. દિનેશ કુમાર મકવાણા. કમલેશભાઈ શ્રીમાળી. દિનેશ કુમાર મકવાણા. કમલેશભાઈ શ્રીમાળી. અવનીશ કુમાર મોદી. પ્રકાશભાઈ પટની. અંડર ટ્રાયલ છે કોઈ એમ? આલોક કુમાર નું શું છે? આલોક ત્રિપાઠી. શું હોય? નવ ઓગસ્ટ. 9 ઓગસ્ટ. વકીલ શ્રી અશ્વિન ચીકરિયા. Copy લેવાની સર. Behalf of the accused, I received the copy. એમાં કોઈ પ્રાઇવેટ એડવોકેટ આવ્યા છે બેલમાં? બેલ થઈ ગયેલા છે એના અગાઉ. મેં બેલ એપ્લિકેશન ફાઇલ કરવા માટે બધી જોયું ત્યારે એને ઓલરેડી બેલ આઉટ છે. જેલમાં યાદી કરો કે બેલ આઉટ છે. યાદી કરો એને જામીન રજૂ કરવા માટેની સૂચના આપી. 28. મિહિર શાહ. કિરણભાઈ ટેમ્પરરી બિલ માટે હાજર છે. હવે એમાં ડિસ્ચાર્જ મૂકો એટલે મુદ્દત અરજી કામ. કેટલા સિરિયલ નંબર? 27. બંને હાજર છે. કિરણભાઈ કિરણ નામ છે એમાં તો. એ છૂટી ગયા. ટેમ્પરરી બિલ મળે હાઈકોર્ટ માંથી કાલે છૂટે. યુટીપી હતા સાહેબ. પણ એનું નામ તો નથી એમાં. મિહિર શાહ નું નામ નથી. કિરણ ચૌહાણ. હાજર. ડિસ્ચાર્જ એમની ફાઇલ મુદ્દત અરજી કામ. ટેમ્પરરી બેલ છે શું છે? હા, હાઈકોર્ટ માંથી 15 છે. સોમવારે કાલે જ છૂટે. અઠ્યાવીસ. 27. મોહમ્મદ નદીમ દેલવી. અને પેલું નામ હોય તો આમ આવું છે ને. પેલું નામ તો મોહમ્મદ નદીમ દેલવી. મોહમ્મદ જાવેદ. મોહમ્મદ जुनैद. इरफान हुसैन सईद. वक्त सैयद पठान.
અંદર છે ભલે પડી જાય 27 છે. 28 तब्बीर अहमद नागोरी रियाजुद्दीन सैयद मुस्तफा मियां सैयद तब्बीर अहमद नागोरी ડિસ્ચાર્જ એપ્લિકેશન છે હિયરિંગ ઉપર, એટલે એ હાજર નથી તો એમને પૂરતી એક્ઝમ્પશન એપ્લિકેશન આપે. જેની ડિસ્ચાર્જ એપ્લિકેશન એ ગેરહાજર. આરોપી હાજર નથી. હિયરિંગ ઉપર હતી ને તો એમનો કાલે જ ફોન આવ્યો અને ઉંમર થોડીક વધારે 72 યર્સ છે. પછી મેં બહુ આગ્રહ ના હિયરિંગ ઉપર છે. સાંભળી લે સ્ટેજ પૂરું થાય. જી સાહેબ. સાંભળી લેશું. જી સર. આજે સાંભળી લેશું. જી સર. સાહેબ એક ડિફિકલ્ટી છે, સેકન્ડ હાફમાં હાઈકોર્ટમાં મારી રેગ્યુલર બેલ એપ્લિકેશન લિસ્ટ થઈ છે. હમણાં જ સાંભળી. હાજી હાજી હમણાં થોડું આ શોટિંગ છે ને સાંભળી. હાજી સાહેબ. यस चुनीलाल निनामा चुनीलाल निनामा लक्ष्मण भाई मोड़िया जीवा भाई मणा मनोज भाई मणा राकेश डुंड कल्पेश भाई बलेवा महेश असारी वनराज भाई असारी किरीट भाई बरंडा वसंत भाई बरंडा इस्कान भाई डुंड हाथू भाई मणा સાહેબ જે છેલ્લો કેસ છે 7/2023 એની અંદર જે હમણાં જ એની 4th ચાર્જશીટ રજૂ થયેલી છે, એમાં એક ડિલિસ્ટ રજૂ કરવાનું બાકી છે, હું કરી દઉં છું. ડિસ્ચાર્જ એપ્લિકેશન શું સાંભળવાનું એનો ઓર્ડર કરવો એડવોકેટ નથી કોણ છે? इस्कान भाई डुंड हाथू भाई मणा તમારો વકીલ બોલાવો. બોલાવી લેજો. બેસો બધા બહાર બેસો. બહાર બેસો. नटवरलाल प्रजापति ડિસ્ચાર્જ એપ્લિકેશન ફાઇલ કરે છે, હું લઉં એનો વાંધો નથી, પણ સાહેબ આપને ખાલી હું ધ્યાન કરું કે આ કેસની અંદર જે એડિશન ઓફ સેક્શન વાળી વાત નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્ટે કરેલી છે,
આ તો સાહેબ 28/6. સાહેબ એટલા માટે જ મારું ડિલિસ્ટ રજૂ હતું તો આપ સાહેબે કીધેલું કે હમણાં રહેવા દો. એમ ડી આપતા હતા તો એ ના પાડી છે કે હમણાં રાખો ડી ને. 28. वकील श्री एम बुला सरकारी वकील श्री पीएम त्रिवेदी સાહેબ ये પર્પઝ શું છે? जी साहब ટ્રાવેલિંગ પર્પઝ શું છે? સાહેબ એ લેન્ડ ડેવલપમેન્ટ નો સાહેબ એનો વ્યવસાય છે ને સાહેબ, ત્યાં જઈને સાહેબ ડિઝાઇનો જોવે અને ત્યાં સાહેબ આર્કિટેક્ચરને અપોઇન્ટ કરી શકીએ સાહેબ, એવું છે સાહેબ. લાસ્ટ ટાઈમ બી માંગ્યા હતા આપ સાહેબે, એ જ કારણસર મંજૂર કર્યા હતા, પણ સાહેબ જે ગ્રુપ સાથે જવાના હતા ને એ ગ્રુપ સાહેબ મિસ થઈ ગયું. તો અમને 25 તારીખે સવારમાં સાહેબ પાસપોર્ટ મળ્યો અને સાહેબ 24 તારીખે અમારે જવાનું હતું. એટલે સાહેબ એ પુરસીસ આપીને સાહેબ મેં પાસપોર્ટ એ કારણસર જમા કરાયો હતો કે અમે ગ્રુપ અમારું છૂટી ગયું છે અને ગ્રુપના અંદર ફરીથી જોઈન્ટ થઈ શકાય તેમ નથી. એટલે સાહેબ સમય પાસપોર્ટ બી જમા કરાવી દીધો સાહેબ ગયા અઠવાડિયે સાહેબ, એ પર્પઝ છે. અને સાહેબ એનેક્સર જી પર છે સાહેબ જે વિઝા માટેનો અપોઇન્ટમેન્ટ લેટર છે સાહેબ, એક 19 તારીખ 19/6 સાહેબ અપોઇન્ટમેન્ટ છે વિઝા માટેની સાહેબ. એમાં ગુનો લખે છે, ગુના રજીસ્ટર નંબર લખે છે એપ્લિકેશનમાં, ત્યાં બતાવવાનું વિઝા માટેનો અપોઇન્ટમેન્ટ છે, એપ્લિકેશન છે, અરજી વિઝા માટેની અપોઇન્ટમેન્ટ અરજી કરી છે તારે અપોઇન્ટમેન્ટ આવી છે ને? હા સાહેબ 10 એક દિવસ પહેલા સાહેબ આપ સાહેબે બહાર જવાની પરવાનગી આપેલી, પણ સાહેબ ગ્રુપ છૂટી ગયું હતું ને એના કારણે સાહેબ જઈ નતા શક્યા અને સાહેબ પાસપોર્ટ જમા કરાવી દીધો સાહેબ. એક સેફ કસ્ટડી નંબર 118 થી સાહેબ જમા છે ને સાહેબ 19 તારીખની સાહેબ વિઝા માટેની અપોઇન્ટમેન્ટ છે સાહેબ. સાહેબ ડિપોઝિટ પણ સાહેબ 1 લાખ રૂપિયા જમા છે સાહેબ. અગાઉ નામદાર સાહેબે જ્યારે પરવાનગી આપેલી છે. ક્યાં છે અગાઉ મંજૂર કર્યું હતું ત્યારે? જી સાહેબ અગાઉ તમે જઈ શક્યા નથી, કયા પેરેગ્રાફમાં છે? અગાઉ સાહેબ ગયા નથી એવું ગયા નથી. એમ તો સાહેબ અલગથી પુરસીસ આપી છે સાહેબ. આમાં આ એપ્લિકેશન જી સાહેબ આ એપ્લિકેશનમાં છે લખેલું એવું? ના એ સાહેબ એવું હતું કે જે દિવસે અહીંયા પાસપોર્ટ જમા કરાવવા આવ્યા હતા ને સાહેબ, એ દિવસે આપ સાહેબ રજા પર હતા
અને સાહેબ પાસપોર્ટ જમા નતો થયો તો સાહેબ જે તે ટાઈમે સાહેબ ડ્રાફ્ટ થયું હતું અને પછી આપ સાહેબ ના ચાર્જમાં સાહેબ દવે સાહેબ ના અંદર જમા કરાયો હતો. એ તો બધી વાત સાચી તમારી, પણ આ જે એપ્લિકેશન કરેલી છે તમે એમાં આવું કઈ છે વિગત? ના સાહેબ એવું હા એવું નથી સાહેબ. ના છે કોઈ જગ્યાએ એવી વિગત? ના સાહેબ બેન અલગથી પ્રોસેસ આપી છે સાહેબ. આપ સાહેબ હું અલગથી ફરસી પ્રોસેસ આપી દઉં. દરેક વખતે પૂછીશ ન ચાલે ભાઈ, લખવું પડે તમારે. ના સાહેબ દરેક જે તો વખતે પૂછીશ જમા કરાવ્યું ને સાહેબ પાસપોર્ટ એમાં સાહેબ મેં પ્રોસેસ આપેલી. એવું નહીં, આ તમારી એપ્લિકેશનમાં ફેક્સ તો બતાવવી પડે ને તમારે. આ રીતે અર્લિયર ઓર્ડર હતો પણ અમે નથી જઈ શક્યા એવો. જી સાહેબ. હે તો દરેક વખતે પૂછીશ આપી દેશો એવું ચાલે? એમનું ઓબ્જેક્શન જ ઈ છે જે હમણાં પાસપોર્ટ આપ્યો છે. જી સાહેબ. એમનું ઓબ્જેક્શન જ એવું છે. સાહેબ અમે તો વિધાઉટ ફીલ સાહેબ સમય મર્યાદામાં સાહેબ જમા કરાવી દીધો પાસપોર્ટ સાહેબ. અમારે નતું જવાનું સાહેબ એ પ્રસંગે સાહેબ. એવું આમાં ક્યાં લખેલું છે? તમારી એપ્લિકેશનમાં નથી કઈ લખેલું. ફાઇલ ધી ફ્રેશ એપ્લિકેશન. જી સાહેબ. નવી એપ્લિકેશન ફાઇલ કરો બધી વિગતો સાથેની. સાહેબ હું મેં પ્રોસેસ આપી સાહેબ એની સર્ટિફાઈડ કોપી સાહેબ હું રજૂ કરી દઉં સાહેબ. 15 તારીખે 15/6 ઓર્ડર માટે. સાહેબ અમને 19 તારીખે જવાનું છે સાહેબ. આવતીકાલે ઓર્ડર માટે. ના એવું નથી કહેતો સાહેબ, આપ ફ્રેશ ફાઇલ કરવાનું કહો છો ને. તો ફ્રેશ જ ફાઇલ કરો. વિગત તો દર વખતે અધૂરી જ આવતી હોય છે. દર વખતે પૂરસીસો લેવાની આપણે એવરી ટાઈમ. એપોઇન્ટમેન્ટ લેટર તો છે સાહેબ. અપોઇન્ટમેન્ટ લેટર પણ છે સાહેબ. પણ ફેક્સ તો હોવી જોઈએ ને એપ્લિકેશનમાં. તમારી ડિટેલમાં કોઈ ફેક્સ જ ના લખો. પાસપોર્ટ તો સાહેબ મારો જમા છે ને અલ્ટિમેટલી સાહેબ. મેં સમય મર્યાદામાં પાસપોર્ટ જમા કરાવી દીધો છે. અરે બરાબર, આ કોર્ટે ઓર્ડર કરેલો છે ને કે આ તારીખ થી આ તારીખ સુધી તમને જવાની પરમિશન આપી જી છે. સાહેબ. હવે પછી ગયા છે નથી ગયા એની કોઈ વિગત એપ્લિકેશનમાં નથી. પ્રોસેસમાં સાહેબ મેં જમા કરાવ્યું છે સાહેબ. ભાઈ હું આ એપ્લિકેશન ની વાત કરું છું કે આ એપ્લિકેશન તમે ડ્રાફ્ટ કરો ને એમાં બધી વિગત લખવી પડે. એ નથી તમારી. હું ઇન્સ્ટ્રક્શન સાહેબ લઈ લઉં સાહેબ. ઇન્સ્ટ્રક્શન લઈ લો સાહેબ 10 મિનિટમાં સાહેબ. ઇન્સ્ટ્રક્શન લઈ લો સાહેબ 10 મિનિટમાં. હા ઓર્ડર ઉપર જ છે જે ઇન્સ્ટ્રક્શન લેવી હોય લઈ લો. વકીલ શ્રી વી પટેલ. વકીલ શ્રી એસએમ કાજી.
એફિડેવિટ નથી આવી. આવતીકાલે જી જી. આવતીકાલ. વકીલ શ્રી એડી જાદવ. આવી ગઈ છે ને રાખો બાકી જોશો બરોબર છે. બાકી રાખું છે બપોર પછી જોશું. લિંબાચી સાહેબ ઓલા વકીલ સાહેબ ને સાંભળ્યું. વકીલ શ્રી અર્જુન દેવ ઝાલા. સ્પેશિયલ મિનિસ્ટર બીએલ લિંબાચી. In enactments such as the present one, which requires સંભળાતું નથી. સરખું કરી રહ્યો માઇક અને સેટ કરી દો મોટા આવે. in enactments such as the present one, which is the Good-Sit-Talk Act, which requires the police authorities to interpret the statute. In such enactments, the courts will have to view the material on record with an eagle's eye. Why I am saying so? In the present case, insofar as the applicant is concerned, at page number 12 of the main charge sheet, postak number F ma halna આરોપી the applicant ના કેટલા ગુના કન્સિડર કર્યા છે તેનું ટેબલ છે સર કોષ્ટક F માં. આ સાહેબ હું મુખ્ય ચાર્જશીટ માંથી જોઈ રહ્યો છું. કેટલા છે કોલમ નંબર લાવો ચાર્જશીટ આપો. મારી ડિસ્ચાર્જ એપ્લિકેશન માં બી છે. ચાર્જશીટ માં બોલો પેજ નંબર. હા, પેજ નંબર 9 છે સાહેબ, કોષ્ટક F. ચાર્જશીટ પેપર્સ બતાવો. ચાર્જશીટ પેપર્સ સાહેબ હું મારી ડિસ્ચાર્જ એપ્લિકેશન થી આપને ધ્યાનમાં દોરું જો ડિફિકલ્ટી. પેપર્સ ક્યાં છે? ડિસ્ચાર્જ એપ્લિકેશન પેરા નંબર 4A એમાં સાહેબ મેં ટેબલ આપને કન્વીનિયન્સ માટે દોરું છું. ફક્ત 2 જ ગુનાઓ છે સાહેબ. આઇટમ નંબર 1 FIR નંબર 2/16 અને આઇટમ નંબર 2 FIR નંબર 98/16. આ કોષ્ટક નંબર F માં સાહેબ FIR નંબર 2/16 જે છે તેની ચાર્જશીટ 7/10/2019 અરે સોરી સાહેબ 2016 ના થયેલી છે.
અને સેકન્ડ જે 98/16 છે એની સાહેબ 25/11/2019 થઈ છે. In both the cases, sir, be it the FIR or the charge sheet. Charge sheet file થઈ છે છેલ્લી 25/11/2019. That is before the promulgation of this act. Thus, sir, so far as the present applicant is concerned, not even a single offense is registered after the promulgation of that. There are only 2 offenses that the police authorities have considered while lodging the FIR against under the Gudsitok Act. Both FIRs are of 2016. હવે સાહેબ બીજી ડેવલપમેન્ટ તો એ બી થઈ છે કે બેમાંથી એકમાં તો એમનો એક્વિટલ બી થઈ જી સર. આઉટ ઓફ 2 1 in acquittal. 1 is acquittal. સાહેબ એ એક્વિટલ આપણે ધ્યાનમાં ન બી લઈએ ઇવન અધરવાઇઝ જો 2019 1/12/2019 પછીનો કોઈ ગુનો નથી, that is 2016 ના જ, in such a case I would not fit into the definition of continuing unlawful activities. That is why I remarked that the police authorities have gravely misinterpreted the statutes, and thus we will have to look at this record with an eagle's eye. Sir, this position is pretty much settled by the Supreme Court, wide Sandeep Om Prakash Gupta and also Shivaji Ramaji. હું સાહેબ આ બે ઓથોરિટી ઉપર રિલાય કરું છું. Saib, in Sandeep Om Prakash Gupta, the facts in short were such that the last offense which was registered against Sandeep Om Prakash Gupta was of 2019, FIR number 29/2019, for which the charge sheet was filed on 21/1/2019. That was the last FIR. Even in this case, 1/12/2019 પછી કોઈ offense નહોતો, and the High Court had considered this fact and granted bail. Coming to the definition parts, it all narrows down to continuing unlawful activity. If we peruse the definition of organized crime syndicate, sir, આ judgment ના page number 9, સાહેબ, સંદીપ ઓમ પ્રકાશ ગુપ્તાનું page number 9. એમાં સાહેબ લાસ્ટ પેરામાં ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સિન્ડિકેટનું ડેફિનેશન છે, means a group of 2 or more persons who, acting either singly or collectively as a syndicate or gang, indulging in activities of organized crime. So sir, organized crime syndicate would take us to organized crime. What is organized crime? એક જ second last parama, sir. Organized crime means any continuing unlawful activity and terrorist act, including extortion, land grabbing, contract killing, economic offenses, cyber crimes having severe consequences, running large-scale gambling rackets, etc., etc., so on and so on, singly or jointly, either as a member of an organized crime syndicate or on behalf of such a syndicate by use of violence or threat of violence or intimidation or coercion, so on. So, sir, organized crime no definition આપણને લઈ જશે continuing unlawful activity, which is at the next page, page number 10. Continuing unlawful activity means an activity prohibited by law for the time being in force, which is a cognizable offense, punishable with imprisonment for a term of 3 years or more, undertaken either singly or jointly as a member of an organized crime syndicate or on behalf of such syndicate, in respect of which more than one charge sheets have been filed before a competent court within the preceding period of 10 years, and that court has taken cognizance of such offense.
The above definition of organized crime, as its elements indicate, હું સાહેબ વચ્ચેનો પેરા વાંચું છું, page number 10 માં, incorporates two other concepts, namely a continuing unlawful activity and an organized crime syndicate. Hence, it becomes necessary to understand the ambit of both these expressions. The activity must be A. The activity must be prohibited by law for the time being in force. The activity must be a cognizable act, punishable with imprisonment of 3 years or more. The activity may be undertaken either singly or jointly as a member of an organized crime syndicate. More than one charge sheet should have been filed in respect of the activity before a competent court within the preceding period of 10 years. And the court should have taken cognizance of the offense. એટલે સાહેબ આની ફર્સ્ટ રિક્વાયરમેન્ટ છે કે ધી એક્ટિવિટી, there must be an activity. Now when in this case there is no activity, the activities before 2019, 1/2019, that is the preceding periods, that cannot be considered if there is no activity at present. 1/2019 પછીની પહેલી જ requirement છે continuing unlawful act, there has to be an activity. In this case, there is no activity. In such case, the previous cases will be of no use. Continuing unlawful activity will come into picture when there is a recent offense after promulgation of the act. Ek offense che, that is enough. And in respect to that one offense, previous charge sheets can be considered. Here there is no offense. એવામાં સાહેબ, if we skip to page number 21, sir, because sir, this authority you must be very frequently being pointed out, and sir both detail ma nahi jata. Page number 21 ma para number 48, we are of the view, and the same would be in tune with the dictum laid down by Shiva alias Shivaji Ramaji, that there would have to be some act or omission which amounts to organized crime after the 2015 act came into force, that is 1/2019, in respect of which the accused is sought to be tried for the first time in the special court. We are in agreement with the view taken by the High Court of Judicature Bombay in the case of Jai Singh, that neither the definition of the term organized crime nor the term containing unlawful activity nor any other provision therein declares any activity performed prior to the enactment of the Makoka to be an offense under the 1999 Act, nor the provision relating to punishment relates to any offense prior to the date of enforcement of the Act, that is 24/2/99. However, by referring to the expression preceding period of 10 years in section 21D, which is the definition clause of the term continuing unlawful activity, inference is sought to be drawn that in fact it takes into its ambit the acts done prior to the enforcement of the 99 Act as being an offense under the 99 Act. The same analogy will apply to the 2015 Act. There is a vast difference between the act or activity which is being termed or called as an offense under the statute and such act or activity being taken into consideration are one of the requisites for taking action under the statute. For the purpose of organized crime, there has to be a continuing unlawful activity. There cannot be continuing unlawful activity unless at least 2 charge sheets are found to have been lodged in relation to the offense punishable with 3 years imprisonment during the period of 10 years. Indisputedly, the period of 10 years may relate to the period prior to 1/19 or thereafter. In other words, it provides that the activities which were offenses under the law in force at the relevant time and in respect of which 2 charge sheets have been filed and the court has taken cognizance thereof during the period of preceding 10 years, then it will be considered as continuing unlawful activity on 1/2019 or thereafter. It nowhere by itself declares any activity to be an offense under the said act prior to 1/19. It also does not convert any activity done prior to 1/19 to be an offense under the said act. It merely considers 2 charge sheets in relation to the acts which was already declared as offense under the law in force to be one of the requisites for the purpose of identifying continuing unlawful activity and for the purpose of action under the 2015 Act. Skipping to page number 22,
subpara 51 para subpara G. However, we need to clarify something important. Shiva alias Shivaji dealt with the situation where a person commits no unlawful activity after the invocation of the Makoka. In such circumstances, the person cannot be arrested under the said act on account of the offences committed by him before coming into force of the said act, even if he is found guilty of the same. However, if the person continues with the unlawful activities and is arrested after the promulgation of the said act, then such person can be tried for the offense under the said act. If a person ceases to indulge in an unlawful activity after the said act, then he is absolved of the prosecution under the said act. But if he continues with the unlawful activity, it cannot be said that the state has to wait till he commits two acts of which cognizance is taken by the court after coming into force. The same principle would apply even in the case of the 2015 Act, which we are concerned. The principle is very clear. There need not be more than one offense after the promulgation, but there has to be at least one offense. Only then the ambit of the continuing unlawful activity will be attracted. Even in this case of Shiva alias Shivaji, Hema Sahib, the facts were such that there were two gangs. Special criminal case 1 of 2001, Makoka was accused of Shiva. And the other gang, the rival gang, which was run by Mahmood Khan Pathan, એના against special case number 2 of 2001. એટલે special case 1 against Shiva and special case 2 against Mahmood. હવે સાહેબ આમાં પેરા નંબર 3 પેજ નંબર 3 માં સાહેબ, to be precise, as many as 42 charge sheets. Shivana against 42 charge sheets હતી અને મહેમૂદ ખાન પઠાણ ના against 30 charge sheets. પણ સર in brief, criminal case number 37 of 2001 lodge થયો શિવાની ગેંગ ના against, અને criminal case number 38 of 2001 lodge થયો મહેમૂદ ખાન પઠાણ. 37 માં સાહેબ આઈપીસી અને આર્મ્સ એક્ટ, એક દુકાન ફાયર કરી આગ લગાડી દીધી, એ ઓફેન્સ શિવાની ગેંગ ના અગેન્સ્ટ થયો સાહેબ. તારીખ 16 March 2001. This was the only offense after the promulgation of that. આ 16 March 2001 ના રોજ ક્રિમિનલ કેસ 37 ઓફ 2001 શિવાના અગેન્સ્ટ થયો સાહેબ, આઈપીસી એન્ડ આર્મ્સ. અને એ જ દિવસે 16 માર્ચે તે શિવા કમ્પ્લેનન્ટ બન્યો, જેનાથી ક્રિમિનલ કેસ નંબર 38 ઓફ 2001 થયો મહેમૂદ ખાન પર. એમાં બી સાહેબ સેમ આઈપીસી અને આર્મ્સ એક્ટ. હવે આ બે સાહેબ 37 એન્ડ 38 આ સેપરેટલી ટ્રાય થયા અને આ બેમાં સાહેબ બે એક્વિટલ. એટલે એવામાં સાહેબ it was in the above backdrop that the High Court held that once the respondents had been acquitted for the offence punishable under the IPC and Arms Act 37 and 38 of 2001, and once the trial court had recorded an acquittal even for the offences punishable under section 4 read with section 25 of the Arms Act, in Makoka crime number 1 and 2 of 2002, all that remained incriminating was the filing of charge sheets against the respondent in the past. સાહેબ કોઈ આફ્ટર પ્રોમોલ્ગેશન ના કોઈ ગુના રહ્યા નહીં. એવામાં this position was held. The offences which the respondents are alleged to have committed after the promulgation of Makoka were not proved against them. The acquittal of the respondents in 37 and 38 of 2001 signified that they were not involved in the commission of the offences which they were charged. Not only that the respondents were acquitted of the charges under the Arms Act, even in criminal cases number 1 and 2 of 2002, no appeal against that acquittal had been filed. This implied that the prosecution had failed to prove the second ingredient required for completion of an offence under the Makoka. The High Court was therefore
right in holding that section 3 of the MOGOGA could not be invoked only on the basis of previous charge sheets for section 3 would come into play only if the respondents were proved to have committed an offense for gain or any pecuniary benefit or undue economic or other advantage after the promulgation of MOGOGA. Such being the case, the High Court was, in our opinion, justified in allowing appeal and setting aside the order passed by the trial. In this case, Sahib, there is no question even of acquittal if we leave aside the fact. So be Sahib, bay offense of 2016 only. Thus, Sahib, there is no material to proceed further to frame charges against me, Sahib, under this Gutsit Act. There is no material. In such cases, Sahib, the charges against me be dropped and I may be discharged of the offenses. આમાં સાહેબ હું જો આપ અલાઉ કરો સાહેબ તો ખાલી જે અમારી આર્ગ્યુમેન્ટ હતી અમે રિટર્ન આર્ગ્યુમેન્ટના ફોર્મમાં ખાલી આપને આપી દીધું આપને ઈઝી કોપી આપજો. Syndicate comprising of 7 members. 7 member ની અંદર આપ સાહેબ જોશો તો accused number 1 and 2 who are pursuing their bail application before the Honorable High Court. Accused number 3 is absconding, against whom section 70 warrant has been issued by this Honorable Court. Accused number 4 who is pursuing his anticipatory bail application where stay has been granted and therefore charge sheet is not filed against him. So rest 3 accused, the charge sheet has been filed, which was ultimately culminated into special case અને જે આપ સાહેબ સાંભળી રહ્યા છો એ છે ગુજસીટ ઓફ કેસ નંબર 14/2021 જેની અંદર આ ડિસ્ચાર્જ એપ્લિકેશન મૂકવામાં આવી છે. The present applicant, accused number 6, who is Sabir Ahmed, son of Gulab Khan Nagori. સાહેબ એમની જે મેરિટ્સ ઉપર હું આર્ગ્યુ કરું એમના કેસ સંદર્ભે એની પહેલા જે આ સિન્ડિકેટનો ઇતિહાસ શું છે એ સાહેબ એફિડેવિટમાં લખેલું છે. છેલ્લા 30 વર્ષથી સિન્ડિકેટના જે 7 મેમ્બરો છે એમાંથી મોટા ભાગના મેમ્બરો ફેમિલી મેમ્બર્સ છે. જે એક્યુઝ નંબર 6 સબીર અહેમદ જે છે એ કાઇન્ડ ઓફ ફેમિલી ફ્રેન્ડ જેવા છે પણ રિસાઇડિંગ ઇન સેમ વિસિનિટી એવું છે. બાકીના બધા એ ફેમિલી મેમ્બર્સ છે. જે આ સિન્ડિકેટ છેલ્લા 30 વર્ષથી કાર્યરત છે એમના થકી છેલ્લા 30 વર્ષની અંદર 19 ઓફેન્સીસ રજીસ્ટર થયેલા છે. જે 19 ઓફેન્સીસમાંથી 14 ઓફેન્સ એવા છે કે જે લાસ્ટ 10 યર્સમાં થયેલા છે. જે ગુજસીટ ઓફની જે પરિભાષા છે પ્રિસીડિંગ 10 યર્સ વાળી વાત છે એની અંદર એ 14 કેસો એમાં પડેલા છે. બાકીના 5 જે કેસ છે એ 10 વર્ષ ઉપરના છે એટલે સાહેબ અત્યારે એને આપણે કન્સિડર નથી કરતા. જે 14 કેસ છે એમાંથી 7 કેસ એવા છે કે જેની અંદર ક્યાં તો કોમ્પ્રોમાઇઝથી અથવા સાક્ષીઓ બધા હોસ્ટાઇલ થઈ ગયા હોય એવી રીતે એ બધા કમ્પ્લીટ થયેલા છે. એટલે આજની તારીખમાં પણ 7 કેસો એ નામદાર જે તે નામદાર કોર્ટની અંદર એ એડજુડિકેશન માટે પેન્ડિંગ છે. સાહેબ જે લિસ્ટ આ 19 ગુનાઓનું રજૂ થયેલું છે સેકન્ડ લાસ્ટ અને પેજની અંદર જેમાં સેકન્ડ લાસ્ટ પેજની અંદર આપ સાહેબ જોશો સિરિયલ નંબર 14 થી 19 ગુના એ એવા ગુના છે કે જે 2001/2019 પછીના છે. સિદ્ધપુર પોલીસ સ્ટેશન 1/2019,
સિદ્ધપુર પોલીસ સ્ટેશન સિરિયલ નંબર 15 વાળો 1/2019 307. પછી છે 16 નંબર GUVNL પોલીસ સ્ટેશન એ પણ 1/2019 પછીનો. 17 નંબર એ પણ 1/2019 પછીનો. 18, 19 જે 384, 323, 307 એ બધા ઓફેન્સ છે પણ 1/2019 પછીના છે. સાહેબ હું આપ સાહેબનું ધ્યાન એટલા માટે આના માટે દોરું છું કે જ્યારે આ ગુજસી ટોકનો કાયદો લાગેલો છે, ગુજસી ટોકના કાયદાની અંદર કોઈ મેમ્બર કાર્યરત છે એવી રીતે વાત નથી. એક આખી સિન્ડિકેટ, ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સિન્ડિકેટ એક કાર્યરત છે, કોઈ મેમ્બર કાર્યરત છે નહીં. અને જો આ સિન્ડિકેટને કોઈ પડદા પાછળ રહીને પણ જો સપોર્ટ કરતું હોય તો એ એટલો જ લાયબલ છે કે જેટલું સિન્ડિકેટ લાયબલ છે આની અંદર. કન્ટિન્યુઇંગ અનલોફુલ What એક્ટિવિટી. is the charge against the present accused? હા સાહેબ, આવું છે કોઈ ચાર્જ છે તમારો? તમે જે આર્ગ્યુમેન્ટ કરો છો સાહેબ પડદા પાછળ રહીને કઈ કરતા હોય હું પડદા પાછળ એટલા માટે હું કહું છું કારણ કે ના, આવો એમનો કોઈ ચાર્જ છે તમારો એવિડન્સમાં કઈ આવ્યું છે 2000 ઇન્વેસ્ટિગેશનમાં? 2016 ની અંદર છે સાહેબ, હું બતાવું છું આપ સાહેબ. ડોક્યુમેન્ટરી એવિડન્સ છે, વિટનેસીસ જે સ્ટેટમેન્ટ્સ રેકોર્ડ થયેલા છે એ પણ નામદાર કોર્ટને હું બતાવું છું. જે 2 ગુના એમની સામે નોંધાયેલા છે, જે એમના કહેવા પ્રમાણે 2016ના છે, એ કેવા પ્રકારના છે? તો એ એબેટમેન્ટ પ્રકારના છે અને એબેટમેન્ટ પણ આ ગુજસી ટોક કાયદાની અંદર 21A ની અંદર ડિફાઇન થયેલી છે કે કયું ટાઈપનું એબેટમેન્ટ. સાહેબ હું આપને એમના એલિગેશન ઉપર લઈ જવું પહેલા એબેટમેન્ટ શું છે હું એ બતાવી દઉં. સેક્શન 2(1)A હું વાંચું સાહેબ આપે. Abet, with its grammatical variation and cognate expression, includes the communication or association with any person with the actual knowledge or having reason to believe that such person is engaged in assisting in any manner an organized crime syndicate. તો એને એબેટમેન્ટ કહેવામાં આવે છે. એબેટમેન્ટ માટેની સાહેબ પનિશમેન્ટ પણ ડિફાઇન કરેલી છે. જે પનિશમેન્ટ આવે છે સેક્શન 3(2) ની અંદર. whoever conspires or attempts to commit or advocates, abet or knowingly facilitates the commission of any terrorist act or organized crime or any act preparatory to any terrorist act or organized crime shall be punishable for imprisonment for a term which shall not be less than 5 years, but which may extend to imprisonment for life, and shall also be liable to fine which shall not be less than ₹5 lakhs. હવે સાહેબ આપ સાહેબ જે આરોપી દ્વારા જે ગુના કરવામાં આવ્યા છે એ આપ છેલ્લેથી સાહેબ ચોથું પેજ છે, પેજીસ નથી આપ્યા એમને એટલે એમાં 6 આ કામના હાલના અરજદાર આરોપી આરોપીનો જે રોલ છે એ ડિફાઇન કરેલો છે. બંને ગુનાની અંદર શું છે એ પેજ નંબર સાહેબ પેજ નંબર નથી આપ્યા છે નીચે આપો. એક જ તમારા એફિડેવિટ ની વાત છે ને? મારી એફિડેવિટ એમાં નીચે પેજ નંબર આપેલા છે. એક જ મિનિટ છે પેજ નંબર. સાહેબ મેં પેલું મને લાગે છે રફ મેં વાંચેલો હશે એટલે એની અંદર પેજિંગ નથી. હા એક જ મિનિટ. સાહેબ પેજ નંબર 8 એમાં 6 ઉપરથી સિરિયલ નંબર 6 લખેલું છે. જી સાહેબ એમાં જે એમના 2 ગુના છે એ 2 ગુનામાં એમણે શું રોલ ભજવેલો છે એ ડિફાઇન થયેલો છે. સિદ્ધપુર પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 2/2016 ઇપિકો કલમ 100
મુજબનો ગુનો તારીખ 11/1/2016 રોજ દાખલ થયેલ છે, જેમાં આરોપીનું નામ FIR જણાવેલ નથી, પરંતુ આરોપી છે સદર આરોપીએ નામદાર સેશન્સ કોર્ટમાં પાટણ ખાતે ક્રિમિનલ પરચુરણ અરજ નંબર 100 થી આગોતરા જામીનનો હુકમ આધારે 100 રોજ અટક કરી જામીન ઉપર મુક્ત કરવામાં આવેલ છે અને સદર ગુનામાં વપરાયેલ બોલેરો ગાડી નંબર 100ની મજકૂર અરજદાર આરોપી શબ્બીર અહેમદ નાગોરીની માલિકોની હતી. આ ગુનો કરવામાં હાલના આરોપીએ મદદગારી કરેલ છે. તેમજ સદર ગુનાની હકીકત એવી છે કે તહોમતદાર મયુદ્દીન અકબર મિયા સૈયદ, જે એક્યુઝ નંબર 1 છે, એ ટ્રક એસોસિએશનના પ્રમુખ તરીકેની ચૂંટણીમાં દાવેદારી નોંધાવેલ, જેથી ફરિયાદીના પિતાએ કહેલ કે જેની પાસે ટ્રક હોય તે દાવેદારી નોંધાવે, તમારી પાસે ટ્રક ન હોય તમે દાવેદારી નોંધાવી શકો નહીં. જેની અદાવત રાખી આ કામના તહોમતદારે બોલેરો ગાડી નંબર 100 તથા એક ઇન્ડિકા ગાડી નંબર 100 નંબર જાણવા મળેલ નથી, જે લઈને આ કામના ફરિયાદીના ઘરે આવી તહોમતદાર મયુદ્દીન અકબર અલી તથા તેનો ભાઈ મુસ્તફાનાઓના વગર પાસ પરમિટનું મારણ હથિયાર રિવોલ્વર લઈ આવી તથા મયુદ્દીનના તેના બીજા 2 સગા ભાઈઓ આમીન તથા નિઝામ તથા મયુદ્દીનનો દીકરો રિઝવાન તથા અન્ય 3 માણસો આવી ભયંકર હથિયાર ધારણ કરી ગેરકાયદેસર મંડી કરી હુલ્લડ કરી આ કામના ફરિયાદીને ગળદાપાટુનો માર મારી ફરિયાદી ઉપર ફાયરિંગ કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી ફરિયાદી ખસી જતા બચી ગયેલા, ત્યારે તહોમતદારોએ ત્યાં જતા જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કરેલ છે. બીજો ગુનો છે સાહેબ, જે છે એ પણ સિદ્ધપુર પોલીસ સ્ટેશન, ગુના રજિસ્ટર નંબર 98/2016 છે, જેમાં એમનો રોલ છે, હું 3 લાઈન સ્કીપ કરું છું સાહેબ. સિદ્ધપુર પોલીસ સ્ટેશન, ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 2/2016. ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદીએ આ કામના આરોપીઓ વિરુદ્ધ અગાઉ સિદ્ધપુર પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 2/2016 ઇપિકો કલમ 307, 100 વગેરે મુજબનો ગુનો દાખલ કરાવેલ હોય, જેથી તેનું વેર રાખી આ કામના તહોમતદારોએ આ કામના ફરિયાદીની ઓફિસ આગળ તલવાર તેમજ છરી સાથે જઈ ફરિયાદીને કહેલ કે અમારા ઉપર 307ની ફરિયાદ કરી તો તે અમારું શું ઉખાડી લીધું. તેમ કઈ ફરિયાદી ઉપર એકદમ ઉશ્કેરાઈ જઈ જેમ ફાવે તેમ ગારો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાએ મદદગારી કરી મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ પાટણ નાઓના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ છે, જેમાં હાલના અરજદાર આરોપી શબ્બીર અહેમદ ગુલાબ ખાન નાગોરીનાઓ અન્ય આરોપીઓ સાથે ફરિયાદીની ઓફિસ આગળ આવી ફરિયાદીને મા બેન સામે ભૂંડી ગારો બોલી જાનથી મારાને ધમકી આપેલ છે અને સદર આરોપી વિરુદ્ધ 100 રોજ ચાર્જશીટ કરવામાં આવેલ છે. સો ધીસ ઇઝ ધી રોલ જે બંને FIR ની અંદર એટ્રીબ્યુટ કરવામાં આવ્યો છે હાલના અરજદારની સામે. ચાર્જશીટમાં શું મટીરિયલ છે હાલના અરજદારની સામે? તો સાહેબ આ જે ગુના નોંધાયેલા છે એ સંદર્ભે 3 વિટનેસીસના સ્ટેટમેન્ટ નોંધાવવામાં આવ્યા છે. એક છે વિટનેસ નંબર 39 અબ્બાસ રહીમ વલીભાઈ, જેમનું 6/9/2021 રોજ સ્ટેટમેન્ટ રેકોર્ડ થયેલું છે. નામ ફરીથી સાહેબ બોલું છું. 39 સાહેબ મારામાં 39 ચાર્જશીટમાં ઉપર લખેલું છે અને વિટનેસ નંબર હું આપ સાહેબને કહું, અબ્બાસ રહીમ, જી સાહેબ 39 જ છે. વિટનેસનું નામ છે અબ્બાસ રહીમ વલીભાઈ, જેમનું 6/9/2021 રોજ ડ્યુરિંગ ધી કોર્સ ઓફ ઇન્વેસ્ટિગેશન સ્ટેટમેન્ટ રેકોર્ડ થયેલું છે, જે હાલના અરજદારને ઇમ્પ્લિકેટ કરેલા છે. સાહેબ એમાં આપકો તો હરીડલી એક પેરેગ્રાફ હું વાંચી લઉં છું, પછીના બાકીના જે 2 સ્ટેટમેન્ટ છે મેં જોયું છે સિમિલર જ છે, કોપી પેસ્ટ સિમિલર છે. મારે સને 2010માં એક ટ્રક હતી, એટલે જે વખતે શરૂઆતમાં હું સિદ્ધપુર તાલુકા ટ્રક ઓનર એસોસિએશનના સભ્ય તરીકે જોડાયેલો અને ત્યારબાદ સને 2015માં અમારા ટ્રક એસોસિએશનના પ્રમુખની બદલી કરવા ટ્રક ઓનર એસોસિએશનના સભ્ય શબ્બીર અહેમદ ગુલાબ ખાન નાગોરી હાલના અરજદાર છે. રહેઠાણ 100 તેમની પારસ ટ્રાન્સપોર્ટ ઓફિસે મીટિંગ રાખેલી, જેમાં આશરે 11 સભ્યો હાજર હતા અને તે વખતે સૈયદ મયુદ્દીન અકબર મિયા રહેવાસી સિદ્ધપુર ઈરાની છાપરાવાળાઓ પણ પોતાની પાસે ટ્રક ન હોવા છતાં તે પણ હાજર હતા. તે વખતે શબ્બીર અહેમદ ગુલાબ ખાન નાગોરી રહેઠાણ 100 સિદ્ધપુરનાઓએ એક વકીલને બોલાવેલ અને તેમણે બધા સભ્યોની એક કાગળમાં સહીઓ લીધેલી અને તે સભ્યોની સહીવાળું કાગળ પાટણ મદદનીશ ચેરિટી કમિશનર શ્રી
ટ્રસ્ટમાં સબમિટ કરેલ અને જ્યારે તેની તારીખ પડેલ ત્યારે મારા ઘરે ટપાલ આવેલ અને તેમાં અમારી મુદત તારીખ હતી, જેથી હું મુદતે હાજર રહેલ ત્યારે મને જાણવા મળેલું કે સબ્બીર અહેમદ ગુલાબ ખાન નાગોરી સોએનસો નાએ મારા નામે પ્રમુખ બદલવા માટે અરજી કરેલી અને સૈયદ મયુદ્દીન અકબર મિયા છાપરાવાળા સિદ્ધપુર નાઓ હાજર હતો. સબ્બીર અહેમદ નાગોરીએ તથા મયુદ્દીન અકબર સૈયદ નાઓએ મારી ખોટી સહી કરી અને મારા નામથી સિદ્ધપુર ટ્રક એસોસિએશનના પ્રમુખ બદલવા માટે અરજી કરેલી, જેથી હું સિદ્ધપુર આવી સબ્બીર અહેમદ ગુલાબ નાગોરીના ઘરે જઈને મેં તેમને કહેલ કે તમે મારા નામની ખોટી સહીઓ કરી ટ્રક એસોસિએશનના પ્રમુખ બદલવાની ખોટી અરજી કેમ કરેલ છે, જેથી સબ્બીર અહેમદ નાગોરીએ મને કહેલ કે ભૂલથી થઈ ગયેલ હશે, કશું થશે નહીં, તેમ કહેતા હું નીકળી ગયેલ અને ત્યારબાદ સૈયદ મયુદ્દીન અકબર મિયા સિદ્ધપુર તથા સબ્બીર અહેમદ નાગોરીએ વગેરે માણસોએ નૂર ખાન અહેમદ ખાન પોલાદી તથા તેમના દીકરા ઇમરાનના ઘરે જઈ તેમના ઉપર મયુદ્દીને ફાયરિંગ કરેલ અને મયુદ્દીન અકબર સૈયદ તથા તેના માણસો જતા રહેલ અને તે બાબતે મયુદ્દીન સૈયદ, સબ્બીર નાગોરી તથા તેના માણસો ઉપર ઇમરાન ખાન, નૂર ખાન પોલાદી નાવે સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ. આ એ ફરિયાદ છે જે આપણે આગળ હમણાં સાહેબ જોઈએ. સો ધીસ ઇઝ ધી રોલ, ધી એકચ્યુઅલ, જે મેં કીધું એ પ્રમાણે સિન્ડિકેટને જે મદદ કરવાની વાત છે એ સાહેબ આ સ્ટેટમેન્ટ ઉપરથી રિફ્લેક્ટ થાય છે. આ જ પ્રકારનું સ્ટેટમેન્ટ એ વિટનેસ નંબર 40 બિસ્મિલ્લા ખાન, બાદર ખાન, નૂર ખાન એમનું રેકોર્ડ થયેલું છે, જે 6/9/2021 છે. એ પણ જે અગાઉ જે અબ્બાસ રહીમ માણકોજીએ જે કીધેલું છે એને સપોર્ટ કરતું છે. અને ત્રીજું એવું સ્ટેટમેન્ટ જે ચાર્જશીટની અંદર છે એ છે વિટનેસ નંબર 41 ઇમરાન ખાન, મહેબૂબ ખાન, આલમ ખાન વિહારી. એમણે પણ આજે અગાઉ 2 સ્ટેટમેન્ટ નોંધાયેલા એને સપોર્ટ થાય એવું સ્ટેટમેન્ટ આપેલું છે. એટલે સાહેબ આ હકીકત જોતા જે બંને ગુના થયેલા છે, જે આરોપીની સામે છે, એ બંને ગુના સાહેબ એની અંદર એક કડી કોમન છે અને એ કડી છે એક્યુઝ નંબર 1. બંને ગુનાની અંદર એક્યુઝ નંબર 1 એ કોમન છે. અને એટલા માટે જ જે ઓર્ગેનાઇઝડ ક્રાઇમ જે સિન્ડિકેટ ઊભી કરી છે એક્યુઝ નંબર 1 જેમની સામે ઘણા બધા સિરીઝ ઓફ ઓફેન્સીસ છે, એની અંદર પણ આ જે હાલના આરોપી છે એ સિન્ડિકેટના મેમ્બર તરીકે જોડાયેલા છે. જે એક્યુઝ નંબર 1ની કામગીરી છે, સિન્ડિકેટની કામગીરી છે, એ કામગીરીની અંદર પણ હાલના અરજદાર એ એબેટમેન્ટ ફેસિલિટેટ થાય એવા પ્રકારનો એમણે રોલ ભજવેલો છે, જે આ 2 ગુના ઉપરથી નિર્ધારિત થાય છે. બીજું સાહેબ જે મારા લર્નેડ ફ્રેન્ડે નામદાર સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ રિલાય કરેલું છે સંદીપ ઓમપ્રકાશ ગુપ્તા. સંદીપ ઓમપ્રકાશ ગુપ્તાની અંદર સાહેબ 2 સંદીપ ઓમપ્રકાશ ગુપ્તાનું જજમેન્ટ એ સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર વર્સિસ શિવા સોનાવાને જે 2015નું જજમેન્ટ હતું એને ધ્યાને રાખીને નામદાર સુપ્રીમ કોર્ટે જજમેન્ટ પાસ કરેલું છે. એટ ધી એન્ડ ઓફ ધી જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે એવું પણ હેલ્ડ કરેલું છે કે જે સોનાવાને, શિવાજી સોનાવાનેની અંદર જે જજમેન્ટ છે એને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી. સાહેબ, I cannot join dispute with respect to the preposition of law which has been passed by the Honorable Supreme Court in the Sandeep Om Prakash Gupta. But since I am here to assist the Honorable Court, એક કડી છે કે જે મિસિંગ છે આ જજમેન્ટની અંદર, એ કડી છે ઝાકીર મિરાજકરનું જજમેન્ટ which is prior in point of time, જે ઓગસ્ટ 2022ની અંદર આવેલું હતું, which has not been taken into consideration in Sandeep Om Prakash judgment. Sandeep Om Prakash judgment છે which is subsequent point in time. Zakir Mirajkarનું judgment છે which has been also passed by the Honorable the Chief Justice of the India, જે 24 ઓગસ્ટ 2022નું છે, જેની અંદર એક law lay down કરેલો છે that has not been considered, and therefore the judgment passed by the Honorable Apex Court in the case of Zakir Abdul Mirajkar holds field today also, because the judgment of Zakir Mirajkar has not been disturbed by the judgment passed in Sandeep Om Prakash Gupta. The importance of the judgment
is there, and this judgment holds good field even today. જાકીર મિરાજકર શું કહે છે સાહેબ? તો જે પ્રકારે મેં કીધું એ પ્રમાણે 7 આરોપીઓની સિન્ડિકેટ જેમના થકી આ 19 ઓફેન્સીસ રજીસ્ટર થયેલા છે. જ્યારે સિન્ડિકેટની વાત આવે ત્યારે જે મારા લર્નેડ ફ્રેન્ડનું જે કન્ટેન્શન છે કે મારી સામે ખાલી ને ખાલી 2 ગુના છે, પ્રોમોલ્ગેશન પછી એક પણ ગુનો નથી, પણ પ્રોમોલ્ગેશન પછી સિન્ડિકેટ તો ચોક્કસ કાર્યરત તો રહેલી જ છે. He happens to be the member of syndicate is enough, is sufficient to apply Kutsi talk against him. કે કારણ કે જે રિક્વાયરમેન્ટ છે મોર દેન 1 ચાર્જશીટ વાળી એ સિન્ડિકેટની સામે, અને જ્યારે સિન્ડિકેટની સામે 1/2019 પછી પણ જો ગુનાઓ થયેલા હોય, એ ગુનાની અંદર કોગ્નાઇઝન્સ લેવાયેલું હોય, એ ગુના 3 વર્ષ ઉપરના હોય, તો એ ક્રાઇટેરિયા પણ હાલના અરજદારને એપ્લિકેબલ થશે એવું મારું કન્ટેન્શન છે. અને એ કન્ટેન્શનને સપોર્ટ કરવા માટે નામદાર કોર્ટને હું જાકીર અબ્દુલ મિરાજકરના પેરા નંબર 77 ઉપર રિલાય કરું છું. સાહેબ આ ઇસ્યુ જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટમાં ગયો કે મોર દેન 1 ચાર્જશીટ વાળી વાત 77 from the સાહેબ હું વાંચું આપું. From the analysis above, the appellant's submission that the allegation of engaging in illegal gambling would not sustain the invocation of penal provision of section 32 MACOCA is simplistic. Although gambling may not by itself constitute an organized crime, it may be the route through which the accused are abetting the commission of organized crime. The question of whether the appellants are in fact abetting organized crime in this manner is to be determined at the stage of trial. Similarly, the question, સાહેબ આ વસ્તુ પણ આપ ધ્યાને લેજો કે the question of whether the appellants are in fact abetting, the word here also used is abetting. ખરેખર જો હાલના અરજદાર abet કર્યું છે નથી કર્યું, that can be considered in this manner, it to be determined at the stage of trial. Similarly, the question of whether offences under the IPC would attract MACOCA in the present case is to be determined at the stage of trial and depends on the facts and circumstances of each case. The observation in Lalit Somdat Nagpal that some degree of coercion or violation is required to charge an accused under provision of MACOCA must be read together with section 21E, which recognizes that other unlawful means may be used while committing organized crime in addition to coercion or violation. More than 1 charge sheet is not required to be filed with respect to each accused person. The appellates have argued that in the preceding 10 years, more than 1 charge sheet has not been filed in respect of each of them. This submission does not hold water. It is settled law that more than 1 charge sheet is required to be filed in respect of organized crime syndicate and not in respect of each person who is alleged to be member of such a syndicate. સાહેબ જ્યારે ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સિન્ડિકેટ છે, જ્યારે સિન્ડિકેટની સામે મેં પોઈન્ટ આઉટ કર્યું એ પ્રમાણે એફિડેવિટની અંદર સિરિયલ નંબર જે 19 ગુના છે એ પછીના 14, 15, 16, 17, 18, 19 આ 6 ગુના એવા છે કે જે 1/12/2019 પછી કલ્મિનેટ થયેલા છે. એફઆઈઆર રજીસ્ટર થયેલી છે સિન્ડિકેટની સામે, સિન્ડિકેટના જે મેઇન એક્યુઝડ A1 છે એમની સામે. ત્યારે ઇન માય રિસ્પેક્ટફુલ સબમિશન હાલના અરજદારને પણ જે સંદીપ ઓમપ્રકાશ ગુમતા વાળું જજમેન્ટ છે એને લાભ મળવા પાત્ર નથી. જ્યાં સુધી સાહેબ 2 નંબરનો કેસ છે જે એક્વિટલમાં કલ્મિનેટ થયેલો છે, તો એના માટે સાહેબ જે હું નોર્મલ નામદાર ગુજરાત હાઈકોર્ટને આપ સાહેબને જે જજમેન્ટ હું રિલાય કરતો હતો, જગમોહન એલિયાસ મોહનસિંહ વર્સિસ કમિશનર ઓફ પોલીસ, એમાં જે પેરા 6 ની અંદર જે ગાઈડલાઈન નામદાર
બોમ્બે હાઈકોર્ટે હેલ્ડ કરેલું છે. જેમાં પેરા 27 અને પેરા 19 જેવું નોર્મલી સાહેબ રિલાય કરતો હોઉં છું. Acquittal conviction is immaterial so far as these special acts are concerned. મકુકા છે, ગુજસી ટોક છે, એવા કેસ માટે. In light of this position, there is sufficient material in charge sheet in form of this witness statement of witnesses. The legal position enunciated in Zakir Mirajkar is very clear, and therefore I humbly request સાહેબ એમની discharge application આ સ્ટેજે રિજેક્ટ કરો. જ્યારે વિટનેસીસ આવશે એમનો એવિડન્સ લીડ કરશે એટલે this can be look into during the course of trial. સાહેબ મારી નામદાર કોર્ટને રિક્વેસ્ટ છે કે discharge application. સાહેબ સંદીપ ઓમ પ્રકાશ ગુપ્તામાં પેજ નંબર 10 માં ઓર્ગેનાઇઝડ ક્રાઇમનું જે ઉલ્લેખન કર્યું છે એનું ઇન્ટરપ્રિટેશન કર્યું સુપ્રીમ કોર્ટ. The expression organized crime is defined with reference to a continuing unlawful activity. The definition is exhaustive since it is prefaced by the word means. The ingredients of an organized crime are the existence of a continuing unlawful activity. B, engagement in the above activity by an individual. C, the individual may be acting singly or jointly, either as a member of an organized crime syndicate or on behalf of such a syndicate. સાહેબ અહીંયા હું જો સ્ટોપ કરું તો બી માં by me as an individual, engagement in the above activity by an individual, this is a must. સાહેબ બધું જ કન્ટેન્શન બધું જ આપણે જો હું ડિનાય બી ન કરું, what if has the statute completely ignored એવું હું નહીં માનું. What if I used to be a part of the syndicate? What if I'm dormant now? Will the act still apply to me? The statute, the legislature must be very consciously, they have put in these words, and the Supreme Court has very consciously interpreted કે અત્યારે હાલ continue unlawful activity માં હોવો જ. I was in an unlawful activity, but I am not now in continuing unlawful activity. Section 3 જે ચાર્જીસ લગાડ્યા છે એમાં તો સાહેબ કન્ટિન્યુઇંગ અનલોફુલ એક્ટિવિટીની જરૂરિયાત છે. હવે સાહેબ બે સિન્ડિકેટ વાળું બી અગર આપ સાહેબ માન્ય રાખીએ કે સિન્ડિકેટ તો એક્ટિવ છે, ઇવન અધરવાઇઝ સાહેબ બે ઓફેન્સીસમાંથી એકમાં મારું એક્વિટલ થઈ ગયું છે, તો કેન મિયરલી વન ઓફેન્સ suggest that I am a part of the syndicate? And even if the allegations are looked at, the statement of the witness that was read by my learned senior friend, said the dispute, it seems to be of a truck association. It is not a dispute that would disturb the public tranquility or the public peace. એક પ્રાઇવેટ મેટરમાં મારો રોલ ખાલી એટલો જ કે મારી ગાડી લઈ ગયા તમે, ગાડી લઈને ગયા, ગાડી લઈને બીજા લોકો ત્યાં જઈને શું ઉધમ મચાવવાના presence is not ગાડી not presence at the time of committing the offense. તમારી રજૂઆત પ્રમાણે હાજી just by merely landing my car, which is admittedly સાહેબે બી કીધું કે એક જ વિસિનિટીમાં રહેતા હોય, I have landed my car to a neighbor, એ મારી કાર લઈને ત્યાં જ એમને જઈને શું ઉધમ મચાવ્યું, I am not a party of that. I have simply landed my vehicles. By merely landing my vehicle, can I be said to have abated the crime? No, sir. મારી ગાડી નહીં તો બીજાની ગાડી લઈ જાત, ચાલતા જાત. But if I had provided weapons, then I might have abated, but not the car, because the car is not a compulsion કે ત્યાં જઈને ફાયરિંગ, કારની જરૂર નથી, વેપનની જરૂર હતી, વેપન મેં નથી, કાર જ ખાલી પ્રોવાઈડ કરેલી, that is the allegation. અને બીજા ઓફેન્સમાં સાહેબ આખું ટ્રાયલ ચાલીને આવી બી એક્વિટેડ, નોટ બાય સમાધાન કરીને કે એવી રીતે આખું ટ્રાયલ
બધા જ સાહેબ જેટલા બી સાક્ષી એ જે ચાર્જશીટમાં હતા એ બધા ચાર્જશીટને તપાસીને મારું એક્વિટલ થયેલું છે અને એમાં બી સાહેબ કોઈ વેપન રિકવરી કે કશું જ એનું સાહેબ હું જજમેન્ટ આપની પરમિશન થી ખાલી રેકોર્ડ ઉપર લાવું છું. જજમેન્ટ રજૂ કરાવ્યું. હા, બીજા નંબર બીજો જે ઓફેન્સ છે. Produce the copy of the judgment. જી સાહેબ હાલ જ કરે. Certified છે સાહેબ સર્ટિફાઈડ ની ઝેરોક્સ છે હાલ સાહેબ હું 28 કાંઈ એના પહેલા એને પહેલા certified સર્ટિફાઈડ હું રજૂ કરીશ. જી સમાધાન નથી. જી સાહેબ સમાધાન નથી આપણી જે રજૂઆત એમણે એ જ કીધું તમારે આપણી જે રજૂઆત હોય છે ને કે હોસ્ટાઇલ થઈ ગઈ છે સમાધાન ના આમાં મેં એવું ના નોર્મલી જનરલ જનરલમાં હોય છે સાહેબ. જનરલમાં જે રજૂઆત હોય છે એ આમાં નથી. હા આમાં એટલે જ સાહેબ મેં રજૂઆત કરી. એવું નથી. 28 ઓકે સર્ટિફાઈડ રજૂ કરજો. હો સર્ટિફાઈડ કોપી જો અત્યારે હશે તો હાલ જ હું આપી દઉં. બરાબર. બાકીના શું છે પેલા એડવોકેટ રોકવાના છે એનું પોકાર કરાવી તારીખ આપી દઈએ. બધાને તારીખ સુનીલાલ નીનામા લક્ષ્મણભાઈ મોડિયા મહેશ અંસારી ઇસ્કાનભાઈ ડૂન આતુભાઈ વણા વકીલ તમારા એવું નહીં ચાલે. જામીન રદ થઈ જશે તમારા. હા જામીન રદ થઈ જશે. જામીન કેન્સલ થશે.
ટ્રાયલ ચલાવતા નથી, હાજર રહેતા નથી. હા, આપો 1 તારીખ. 28/6 વકીલ સાથે હાજર રહેવાનું. હા, નહીંતર જામીન રદ થઈ જાય ભાઈ. હા, સાક્ષી છે સાહેબ, 20/18. હમ 5 મિનિટનું જ કામ છે. આગળ તો બધી જુબાન થઈ ગઈ છે એમની. ગઈ વખત આપણે કીધું કે જોવા લઈ જતો જોઈ રિપ્લાય જે પેલાનો આવે છે એટલો જ રજૂ કરવાનો, બાકી કશું છે નહીં. કિન્નરભાઈ ને બોલાય. એ કિન્નર તો ત્યાં ગયો છે વેલાવા. બહારગામ બીજી કોર્ટમાં છે, બહારગામ ઉલટ કરવા ઉલટ માટે સાહેબ નેક્સ્ટ ડેટ. સર તપાસ પૂરી થઈ જશે સાહેબ. બેસાડું. હા. બસ. ખુરશી કઈ બાકી બીજી વકીલ શ્રી વીવી પટેલ. વકીલ શ્રી કેડી જાદવ. બપોર પછી પોલીસ વાળા કેમ દેખાય? પોલીસ લઈને બોલાવી વિશાલ ને બોલાવી પાણી પીને.